કોરોનાના કેસ સતત વધી રહ્યા છે, પરંતુ નેતાઓ સુધરવાનું નામ નથી લઈ રહ્યા. ગીર સોમનાથના વેરાવળમાં મેરેથોન દોડ માટે સાંસદની હાજરીમાં હજારો લોકોની ભીડ ભેગી થઈ. એક તરફ કોરોના પૂરપાટ ગતિએ દોડી રહ્યો છે, ત્યારે વેરાવળમાં વિશાળ જનમેદની એકઠી થઈ. કોવિડ ગાઈડલાઈનના ધજાગરા ઉડાવાયા. સરકારે 400 લોકોથી વધુને ભેગા થવા પર પ્રતિબંધ લગાવ્યો છે. એવા સમયે જ વેરાવળમાં ભારત વિકાસ પરિષદે મેરેથોન દોડ યોજી, જેમાં હજારો લોકો ઉમટ્યા. ખાટલે મોટી ખોટ તો એ કે મેરેથોનને લીલી ઝંડી આપવા માટે ખુદ ભાજપ સાંસદ રાજેશ ચુડાસમા ઉપસ્થિત રહ્યા. જિલ્લા ભાજપ પ્રમુખ માનસિંહ પરમાર, નગરપાલિકા પ્રમુખ પિયુષ ફોફડી સહિતના નેતાઓ જાણે કે કોરોનાને લીલી ઝંડી આપતા હોય એવું લાગ્યું. ન્યૂઝ 18 ગુજરાતીએ અહેવાલ પ્રસારિત કર્યો, પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા. ત્યારબાદ પોલીસે દોડના આયોજક ભારત વિકાસ પરિષદના કલ્પેશ શાહ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો. સવાલ એ છે કે આટલું મોટું આયોજન હતું, શું એનાથી પોલીસ અજાણ હતી? યાત્રાધામ સોમનાથની નજીક પક્ષી પણ ફરકે તો પોલીસને જાણ હોય છે, તો આટલા લોકો ભેગા થયા એની ખબર પહેલેથી નહોતી? સવાલ એ પણ છે કે નેતાઓએ આયોજકને ભીડ ભેગી ન કરવા કેમ ન સમજાવ્યા? હવે આ દ્રશ્યો જોઈ લો. રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી પ્રદીપસિંહ પરમારની ઉપસ્થિતિમાં પાલનપુરમાં કાર્યક્રમ યોજાયો, જેમાં સાંસદ પરબતભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા. પરંતુ કોરોનાની ગાઈડલાઈન ભૂલાઈ. શનિવારે પણ થરાદમાં સાંસદ પરબત પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલા સમારોહમાં કોરોના નિયમોને નેવે મુકાયા. સરપંચો અને જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક ડિરેક્ટરોના સત્કારના નામે ભીડ ભેગી કરાઈ, જેમાં એક પણ નિયમનું પાલન ન થયું. મોટામાં મોટી ઇવેન્ટ રદ કરી છે કે જેમાં ગુજરાતને આર્થિક મોટો ફાયદો થાય એવી હતી, પરંતુ રાજ્યની પ્રજાના આરોગ્યના ભોગે એ ઇવેન્ટ રદ કરતા હોય ત્યારે પ્રજા અને તમામ લોકોએ પોતે સમજી લેવું પડશે કે SOPs એ કેવળ ખાલી પેપર ઉપર નથી હોતી, તમારી સુરક્ષા માટે છે, તમારા કુટુંબની સુરક્ષા માટે છે. કોરોનાના વધતા કેસ વચ્ચે ભીડના ચિંતાજનક દ્રશ્યો સામે આવી રહ્યા છે. હજુ પણ જનતા અને નેતા બંને બેફિકર છે. આવો જ એક વિડીયો પણ વાયરલ થયો છે. આ દ્રશ્યો અમદાવાદની દરિયાપુર વિધાનસભા મતવિસ્તારમાં યોજાયેલી ભાજપની પ્રશિક્ષણ શિબિરના છે, જ્યાં શહેર ભાજપના મહામંત્રી કૌશિક જૈન સહિતના ભાજપના નેતાઓ ફિલ્મી ગીત પર ઠુમકા મારતા જોવા મળ્યા. સંગીતના સૂરમાં મગ્ન નેતાઓએ માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સની કોઈ પરવા ન કરી. કોરોનાને લઈને તેમની ઉદાસીનતા જાણે કે તેઓ ગીતના શબ્દો થકી કહી રહ્યા હોય એવું જણાયું. મળતી માહિતી પ્રમાણે પ્રશિક્ષણ વર્ગ કોઈ કારણોસર અધવચ્ચેથી અટકાવી દેવાયો. પરિણામે નવરા બેઠેલા નેતાઓએ ગીત શરૂ કરીને ડાન્સ શરૂ કરી દીધો. જો કે આ વિડીયો થોડા દિવસ પહેલાનો હોવાનું જણાવાઈ રહ્યું છે. 25 ડિસેમ્બરે રાજકોટથી પણ ભાજપના પ્રશિક્ષણ વર્ગનો આવો જ એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં ભાજપના નેતાઓ ઠુમકા લગાવતા દેખાયા હતા. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી.